નમસ્તે મિત્રો, નેશનલ સ્કોલરશિપ જેમાં મળશે ₹10,000ની સ્કોલરશિપ। તો આ સ્કોલરશિપ કોણ મેળવી શકે, સ્કોલરશિપ મેળવવા કયા પુરાવા જોઈએ અને સ્કોલરશિપ માટેનું ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી અહીં આ વિડીયોમાં મળી રહેશે। તો ચાલો શરૂ કરીએ આ વિડીયો। વિડીયોની શરૂઆતમાં જાણીએ કે નેશનલ સ્કોલરશિપનો લાભ કોણ મેળવી શકે। તો કોઈપણ કેટેગરીના વિદ્યાર્થી કે વિદ્યાર્થીની કે જેમણે આ વર્ષે ધોરણ 12માં 80 કે 80થી વધુ પર્સન્ટાઇલ રેન્ક મેળવેલ હોય તેવા તમામ વિદ્યાર્થીઓને આ સ્કોલરશિપનો લાભ મળવાપાત્ર છે, જેમાં ગ્રેજ્યુએશન કરતા વિદ્યાર્થીને ₹10,000 અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા વિદ્યાર્થીને ₹10,000થી વધુ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે। તો હવે જાણીએ કે આ નેશનલ સ્કોલરશિપનું ફોર્મ ભરતી વખતે કયા કયા પુરાવાઓ જોઈએ, જેમાં પહેલું છે પાસપોર્ટ સાઇઝનો ફોટો, બીજું છે આધાર કાર્ડ, ત્રીજું છે ધોરણ 10 પછીના તમામ રિઝલ્ટ, ચોથું છે આવકનો દાખલો, પાંચમું છે બેંકની પાસબુક, છઠ્ઠું છે ચાલુ વર્ષના ફી ભર્યાની પહોંચ, સાતમું છે બોનોફાઇડ સર્ટી, આઠમું છે સત્ર શરૂ થયાની તારીખ અને સાથે જ મોબાઈલ ફોન અને ઈમેલ આઈડી। નેશનલ સ્કોલરશિપ માટેનું ફોર્મ એ ઓનલાઈન ભરવાનું હોય છે, જેના માટે તમારે સૌથી પહેલાં નેશનલ સ્કોલરશિપ વેબ પોર્ટલ પર જવાનું રહેશે। જો તમે આ વેબ પોર્ટલ ઉપર પહેલીવાર ફોર્મ ભરી રહ્યા હો, એટલે કે તમે જો ફ્રેશર હો, તો સૌથી પહેલાં તમારે તે વેબ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે। તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમને એક આઈડી અને પાસવર્ડ મળશે। હવે આ આઈડી અને પાસવર્ડની મદદથી તમારે સ્કોલરશિપ માટેનું ફોર્મ ભરવાનું રહેશે। ફોર્મ ભરતી વખતે ખૂબ કાળજીપૂર્વક પોતાની માહિતી ભરવી। સંપૂર્ણ ફોર્મ ભરાઈ ગયા બાદ તેને સબમિટ કરી દેવું અને ફોર્મની 2 પ્રિન્ટ મેળવી લેવી। તેમાંથી એક પ્રિન્ટ સાથે તમારા જરૂરી પુરાવા જોડી જે તે કોલેજમાં જમા કરાવવાનું રહેશે, તેમજ એક પ્રિન્ટ પોતાની પાસે રાખવી જે આગળના વર્ષે ફોર્મ ભરવા માટે આપને ઉપયોગી બને। હવે જે વિદ્યાર્થીઓએ અગાઉના વર્ષમાં નેશનલ સ્કોલરશિપ માટે અરજી કરેલ હતી અને સ્કોલરશિપ મેળવી હોય તેમણે તે પોર્ટલ ઉપર રિન્યૂ ફોર્મ ભરવાનું રહેશે। તેમણે ફ્રેશ ફોર્મ ભરવાનું નથી, તેની ખાસ કાળજી લેવી।